आज આપણે ભણશું રિપ્રોડક્ટિવ સિસ્ટમમાં ઇન્ટરનલ જેનિટલિયા. કાલે આપણે શું ભણ્યા હતા? રિપ્રોડક્ટિવ સિસ્ટમના બે પાર્ટ પડે છે, મેલ રિપ્રોડક્ટિવ સિસ્ટમ એન્ડ ફિમેલ રિપ્રોડક્ટિવ સિસ્ટમ. એમાંથી આપણે કાલે શું ભણ્યા હતા? એક્સટર્નલ જેનિટલિયા ભણ્યા હતા. આજે શું ભણશું? ઇન્ટરનલ જેનિટલિયા. તો ઇન્ટરનલ જેનિટલિયા છે એની અંદર કયા કયા ઓર્ગન હશે? The internal organs of the female reproductive system lie in the pelvic cavity. मतलब કે જે ઇન્ટરનલ જે ઓર્ગન્સ છે એ બધા ઓર્ગન્સ ક્યાં આવેલા છે? ઓકે, જે પેલ્વિક્સ છે પેલ્વિકની કેવિટીમાં. તો એની અંદર શું હશે? એન્ડ ઇટ કન્સિસ્ટ ઓફ ધ વજાઇના, યુટ્રસ, યુટરાઇન ટ્યુબ્સ એન્ડ ઓવરીઝ. તો સૌથી પહેલા શું ભણશું? ધ વજાઇના. The vagina is a fibromuscular tube lined with a stratified squamous epithelium opening into the vestibule at its distal end and in the adult. मतलब કે જે વજાઇના છે એ કેનું બનેલું છે? તો કે સ્ટ્રેટિફાઈડ સ્ક્વામસ એપિથેલિયમ ટીશ્યુ નું બનેલું છે અને ઓપન ક્યાં થશે? વેસ્ટિબ્યુલમાં. વેસ્ટિબ્યુલ છે કોની અંદર આવશે? એક્સટર્નલ ઓર્ગન્સ ની અંદર આવશે. The anterior wall is about 7.5 cm long and the posterior wall is about 9 cm long. मतलब કે anterior wall છે એ કેવી હશે? 7.5 cm long હશે અને જે posterior wall છે એ કેટલી હશે? 9 cm long. પછી સ્ટ્રક્ચર જોઈએ તો vaginal wall has a 3 layers: the outer covering of areolar tissue, middle layer of smooth muscles and inner lining of stratified squamous epithelium. मतलब કે જે outer layer છે કોનું બનેલું હશે? areolar tissue નું. middle layer છે કોનું બનેલું હશે? smooth muscles નું. પછી inner layer છે કોનું હશે? તો કે stratified squamous epithelium નું. પછી blood supply. તો blood supply, lymph drainage and nerve supply કે જે વજાઇના છે એને કઈ રીતના blood supply મળશે? તો સૌથી પહેલા આર્ટરિયલ સપ્લાય. તો આર્ટરિયલ સપ્લાય છે કોના દ્વારા થશે? તો કે ફ્રોમ ધ યુટરાઈ એન્ડ વજાઇનલ આર્ટરીઝ કે જે યુટ્રસની અને જે વજાઇના છે એની આર્ટરીઝ છે એમાંથી ઓક્સિજનેટેડ બ્લડ આવશે. ધ વિનસ ડ્રેનેજ ડ્રેન્સ ઇન્ટુ ધ ઇન્ટરનલ ઇલિયાક વેન્સ કે જે ડીઓક્સિજનેટેડ બ્લડ છે એ કોની અંદર ડ્રેઇન થશે? ઇન્ટરનલ ઇલિયાક વેન્સ ની અંદર. પછી લિમ્ફ ડ્રેનેજ. તો લિમ્ફ ડ્રેનેજ છે એ શેનાથી થશે? તો કે ડીપ એન્ડ સુપરફિશિયલ ઇલિયાક ગ્લેન્ડ્સ એન્ડ નર્વ સપ્લાયસ. તો નર્વ સપ્લાયસમાં શું આવશે? તો કે સિમ્પેથેટિક એન્ડ પેરાસિમ્પેથેટિક ફાઇબર્સ. પછી ફંક્શન્સ ઓફ ધ વજાઇના કે જે વજાઇના છે એના ફંક્શન શું છે? ધ વજાઇના એક્ટ એઝ અ રિસેપ્ટેબલ ફોર ધ પેનિસ during the sexual intercourse and provide an elastic passageway through which the baby pass during the child. मतलब કે જે વજાઇના છે એ શું કરે છે? તો કે ચાઇલ્ડ બર્થ વખતે જે બેબી છે એને પાસ કરવા માટેનો રસ્તો આપે છે. બરાબર? એ કેવું છે? ઇલાસ્ટિક બનેલું, ઇલાસ્ટિક જેવું એનું જે પાસેજ વે છે. મતલબ એ શું કરશે કે જ્યારે બેબી છે એનું જ્યારે બોર્ન થશે ત્યારે એને જે એનો જે સરફેસ છે એને ઇન્ક્રીઝ કરી દેશે. એને લીધે શું થશે કે બેબી છે આરામથી એની ડિલિવરી થઈ જશે. પછી હાઇમેન. ધ હાઇમેન ઇઝ એન થીન લેયર ઓફ મ્યુકસ મેમ્બ્રેન. એનું જે લેયર છે કેવું છે? થીન છે. ઇઝ ધ થીન લેયર ઓફ મ્યુકસ મેમ્બ્રેન ધેટ પાર્શિયલી ઓક્લુડ્સ ધ ઓપનિંગ ઓફ વજાઇના. એનું જે લેયર છે કેવું છે? થીન છે અને ઓપન છે કોની અંદર થાય છે? વજાઇનામાં. ઇટ ઇઝ નોર્મલી ઇનકમ્પ્લીટ ટુ અલો ફોર પાસેજ ઓફ menstrual flow and is stretched or completely turned away by the intercourse, insertion of a tampon or childbirth. मतलब કે it is normally incomplete to allow for passage of menstrual flow. मतलब કે જે menstrual flow છે એને passage કરવા માટે કેવું થશે? તો કે એનું જે આખું જે સ્ટ્રેચનિંગ છે કેવું હશે? ઇનકમ્પ્લીટ હશે. અને જ્યારે કમ્પ્લીટ છે એ ક્યારે થશે? તો કે જ્યારે કોઈ ટેમ્પોનના ઇન્સર્શન વખતે અથવા તો ચાઇલ્ડ બર્થ વખતે. પછી યુટ્રસ. તો યુટ્રસ છે એ શું છે? તો કે એને આપણે ગુજરાતીમાં કહીએ તો શું કહેવાય? ગર્ભાશય. બરાબર? તો યુટ્રસ ઇઝ એ હોલો મસ્ક્યુલર પિયર શેપ ઓર્ગન ફ્લેટેન્ડ એન્ડ એન્ટ્રોપોસ્ટિરિયર. મતલબ કે કેવું છે? તો કે પિયર શેપ્ડ ઓર્ગન છે અને કેવું છે? ફ્લેટ છે. બરાબર? અને એનું જે આખું જે ઓર્ગન છે કેવું છે? હોલો સ્ટ્રક્ચર છે. હોલો મીન્સ તો ખબર પડે ને કે બહારથી જે છે એકદમ કઠણ હશે અને અંદરથી પેલું હશે, પોલું. It lies in the pelvic cavity between the urinary bladder and rectum. કે જે યુટ્રસ છે એ ક્યાં છે? તો કે પેલ્વિક કેવિટીમાં આવેલું છે, યુરિનરી બ્લેડર અને રેક્ટમની વચ્ચે. It is about 7.5 cm long, 5 cm wide and its walls are about 2.5 cm thick. It weighs about 30 to 40 grams.
Then the parts of uterus are the fundus, body and cervix. The uterus છે એના ત્રણ પાર્ટ્સ છે, fundus, body and cervix. તો જે fundus છે એમાં શું આવશે? This is the dome shaped part of the uterus above the opening of the uterine tubes. કે એનું જે shape છે કેવો છે? Dome shape છે. Then body, this is the main part. જે body છે uterus નું એ કેવું છે? Main part છે. It is a narrowest inferiorly at the internal OS where it is continuous with the cervix. मतलब કે જે internal opening છે, internal OS છે, ત્યાંથી શું છે તો કે cervix જોડે continuously part છે, બરાબર. inferiorly કોની જોડે attach છે? cervix જોડે. then ત્રીજું part છે એ છે cervix. એ cervix ને બીજું શું કહેવાશે તો કે neck of the uterus. this produce through the anterior wall of the vagina and opening into the external OS. मतलब કે જે external OS થી વજાઇના છે ત્યાં સુધીનું છે લેન્થ છે. પછી સ્ટ્રક્ચર, the walls of the uterus are composed of a 3 layers of tissue. કે જે યુટ્રસના જે ઓર્ગન્સ છે, યુટ્રસનું જે લેયર છે એના 3 લેયર છે, પેરીમેટ્રિયમ, માયોમેટ્રિયમ એન્ડ એન્ડોમેટ્રિયમ. તો સૌથી પહેલા પેરીમેટ્રિયમ, which is distributed differentially on the surface of the uterus. કે જે પેરીમેટ્રિયમ છે એ અલગ અલગ જે યુટ્રસના જે અલગ અલગ પાર્ટ છે એના પ્રમાણે અલગ અલગ ડિસ્ટ્રીબ્યુટ થાય છે, બરાબર. એના ત્રણ પાર્ટમાં ડિસ્ટ્રીબ્યુટ થાય છે, એન્ટેરિયરલી, પોસ્ટરલી એન્ડ લેટરલી. તો એન્ટેરિયરલી શું આવશે? ઇટ લાઇસ ઓવર ધ ફંડસ and the body where it is fold on the urinary bladder. मतलब કે જે છે એ ક્યાં આવેલું છે તો કે ફંડસ અને બોડીની સાથે શું છે આખું કવર થાય છે અને સાથે ફોલ્ડ છે એ ક્યાં થશે? યુરિનરી બ્લેડર પર. then posteriorly, તો posteriorly શું હશે? it covers the fundus, the body and the cervix. then it folds back into the rectum. मतलब કે જે પાછળનો જે પાર્ટ છે એ શું કરે છે તો કે ફંડસ, બોડી અને સર્વિક્સ છે એને કવર કરે છે અને ક્યાં ફોલ્ડ થશે? રેક્ટમમાં. એન્ટેરિયરલી છે એ શું કરશે તો કે ફંડસ અને બોડીને કવર કરશે અને એનો ફોલ્ડ છે કેમાં આવશે? યુરિનરી બ્લેડરમાં. જ્યારે પોસ્ટિરિયરલી છે એનો ફોલ્ડ કેમાં આવશે? રેક્ટમમાં. ધેન લેટરલી, તો લેટરલી શું આવશે તો કે ઓનલી ધ ફંડસ ઇઝ કવર્ડ. મતલબ કે લેટરલી જે પાર્ટ છે, સાઈડનો જે પાર્ટ છે ખાલી ફંડસને કવર કરે છે. શેનો? પેરીમેટ્રિયમનો. એના પછી માયોમેટ્રિયમ. This is the thickest layer of tissue in the uterine wall. કે જે યુટ્રસની જે વોલ છે એનું સૌથી thickest layer છે. It is a mass of smooth muscle fibers interconnected with areolar tissue, blood vessels and nerves. It is a mass of smooth muscle. मतलब કે સૌથી વધારે શું આવે છે? smooth muscle fibers. એની સાથે બીજું શું આવશે તો કે areolar tissue, blood vessels and nerves. then endometrium, આ third layer છે. This consists of a columnar epithelium covering a layer of connective tissue containing a large number of mucus secreting tubular glands. કે આની અંદર શું આવેલું છે તો કે કનેક્ટિવ ટિશ્યુ આવેલા છે, બરાબર. કોલ્યુમિનર એપિથેલિયમ ટિશ્યુ, ધેન કનેક્ટિવ ટિશ્યુ અને એની સાથે શું આવેલું છે? કનેક્ટિવ ટિશ્યુ છે. તો કનેક્ટિવ ટિશ્યુ છે એ શું કરશે તો કે એની સાથે ગ્લેન્ડ્સ આવેલી છે અને એ ગ્લેન્ડ્સ છે શું કરશે તો કે મ્યુકસને સિક્રેટ કરશે. then the uterus છે એના ત્રણેય લેયર પૂરા થઈ ગયા. કયા કયા આવશે? પેરીમેટ્રિયમ, માયોમેટ્રિયમ એન્ડ એન્ડોમેટ્રિયમ. હવે જે યુટ્રસ છે એને બીજા પાર્ટમાં આપણે ડિવાઈડ કરી શકીએ છીએ. તો એ કયા પાર્ટ આવશે તો કે બે પાર્ટ આવશે, બરાબર. યુટ્રસનું જે કામ છે એના પ્રમાણે આપણે જો ડિવાઈડ કરીએ તો એના બે પાર્ટ પડે છે, એક ફંક્શનલ લેયર અને બેઝલ લેયર. તો ફંક્શનલ લેયરમાં શું આવશે તો કે it is the upper layer and it thickens and becomes the rich in blood vessels in the first half of menstrual cycle. मतलब કે જે ફર્સ્ટ menstrual cycle છે એનો જે હાફ ડેઝ છે ત્યાં સુધીમાં એ શું કરે છે? બ્લડ વેસલ્સને ત્યાં thick wall જેવું બનાવે છે. if the ovum is not fertilized and does not implant, this layer is shed during menstruation. मतलब કે જે ફંક્શનલ લેયર છે એ શું કરે છે તો કે યુટ્રસ છે એની અંદર બ્લડ વેસલ્સ નું લેયર બનાવે છે. એ લેયર નું શું કામ છે તો કે જો ઓવમ છે, જે ઓવમ છે એ પ્રોડ્યુસ થાય છે, એ ઓવમ જો ફર્ટિલાઇઝ થશે અથવા ફર્ટિલાઇઝ થશે તો ત્યાં શું આપશે? ત્યાં સ્પેસ આપશે ફર્ટિલાઇઝેશન માટે. જો ફર્ટિલાઇઝ નહીં થાય, ઓવમ ઇઝ નોટ ફર્ટિલાઇઝ, મતલબ કે જો ઓવમ ફર્ટિલાઇઝ નહીં થયું અને જો એનું ઇમ્પ્લાન્ટેશન ના થયું તો જ્યારે મેન્સ્ટ્રુએશન સાયકલ ખતમ થશે ત્યારે જે આખું જે લેયર છે બ્લડ વેસલ્સનું એ કેવું થઈ જશે? શેડ થઈ જશે, મતલબ કે તૂટી જશે.
પછી બીજું જે કામ છે, બીજું જે લેયર છે બેઝલ લેયર. તો બેઝલ લેયર છે કોની અંદર આવે છે? માયોમેટ્રિયમમાં, બરાબર. ઇટ લાઇઝ નેક્સ્ટ ટુ ધ માયોમેટ્રિયમ એન્ડ ઇઝ નોટ લોસ્ટ ડ્યુરિંગ મેન્સ્ટ્રુએશન. મતલબ કે જે ફંક્શનલ લેયર છે એ કેવું છે, તો કે જે મેન્સ્ટ્રુએશન સાયકલ છે એ ખતમ થાય એટલે એ લોસ્ટ થઈ જાય છે, પણ બેઝલ લેયર છે એ કેવું છે, તો કે લોસ્ટ નહીં થતું. ઇટ ઇઝ ધ લેયર ફ્રોમ વિચ ધ ફ્રેશ ફંક્શનલ લેયર ઇઝ રીજનરેટેડ ડ્યુરિંગ ઇચ સાયકલ. મતલબ કે જે બેઝલ લેયર છે શું છે? એક ટાઈપનો બેઝ છે કે દર જે સાયકલ છે એ સાયકલ દરમિયાન ફંક્શનલ લેયરને બનવા માટે હેલ્પફુલ થાય છે, બરાબર. ફંક્શનલ લેયર છે એ શું કામ કરે છે? તો કે દરેક મેન્સ્ટ્રુઅલ સાયકલમાં જે બ્લડ વેસલ્સ છે એનું જે આખું શું બનાવે છે? થીક બોલ બનાવે છે, અને જ્યારે મેન્સ્ટ્રુએશન સાયકલ ફિનિશ થશે એટલે એ તૂટી જશે. જ્યારે બેઝલ લેયર છે એ હંમેશા માટે રહેશે, અને એ શું કરે છે? ફંક્શનલ લેયરને દર સાયકલમાં બનવા માટે હેલ્પફુલ થાય છે. પછી તો કે બ્લડ સપ્લાય, લિમ્ફ સપ્લાય એન્ડ નર્વ સપ્લાય. ક્યાં? યુટ્રસમાં. તો સૌથી પહેલા શું આવશે? આર્ટરિયલ સપ્લાય. તો આર્ટરિયલ સપ્લાય છે મતલબ કે ઓક્સિજનેટેડ બ્લડ છે એ કઈ રીતના આવશે? તો કે યુટ્રાઇન આર્ટરીઝ એન્ડ બ્રાન્ચીસ ઓફ ઇન્ટરનલ ઇલિયાક આર્ટરીઝ. ધેન વિનસ ડ્રેનેજ. તો વિનસ ડ્રેનેજ છે એ કઈ રીતના આવશે? તો વિનસ ડ્રેનેજ ડ્રેન ઇન્ટુ ધ ઇન્ટરનલ ઇલિયાક વેન્સ, બરાબર. કે જે ઓક્સિજનેટેડ બ્લડ છે કોણ આવશે? ઇન્ટરનલ ઇલિયાક આર્ટરીઝમાં, અને ડીઓક્સિજનેટેડ છે ઇન્ટરનલ ઇલિયાક વેન્સ. ધેન lymph drainage. તો lymph drainage છે શેમાં આવશે? તો કે aortic lymph nodes and group of nodes associated with the iliac blood vessels. કે iliac blood vessels છે એની જોડે જે lymph nodes associated છે એમાંથી lymph drainage થશે. અને nerve supply. તો nerve supply છે એમાં શું આવશે? The nerve supplying the uterus and the uterine tubes consist of a parasympathetic fibers from the sacral outflow and the sympathetic fibers from the lumbar outflow. મતલબ કે જે સેક્રલ આપણે જોયું હતું કે જે સેક્રલ વર્ટિબ્રાસ છે એમાંથી શું આવશે? પેરાસિમ્પેથેટિક ફાઇબર્સ આવશે, અને જે લંબાર વર્ટિબ્રાસ છે એમાંથી શું આવશે? સિમ્પેથેટિક ફાઇબર્સ આવશે, અને એની હેલ્પફુલ થી શું થશે? નર્વ સપ્લાય થશે. તો આ શું હતું? ઇન્ટરનલ ઓર્ગન્સ માંથી યુટ્રસ, બરાબર. આપણે આજે કયા કયા ઓર્ગન્સ ભણ્યા? તો કે વજાઇના, હાઇમન એન્ડ યુટ્રસ.